नमस्ते। धोरण 11 रसायण विज्ञान चैप्टर नंबर 3 तत्वों वर्गीकरण और गुणधर्मों में आवर्तिता। आज रिविजन बीजा वीडियो में आपनु हार्दिक स्वागत है मित्रों। हवे आज आपनो टॉपिक है तत्वों में इलेक्ट्रॉनीय रचना अने आवर्त कोष्टक। मित्रों चैप्टर नंबर 3 ने जो तमारे बहुत सारी रीते शीखू हो तो तमारे पहलाम पहलू चैप्टर नंबर 2 परमाणु बंधारण ए तमारे व्यवस्थित रीते समझव पड़े। तेमा रहेली इलेक्ट्रॉनीय रचना परमाणु जुदा जुदा जे नमूना छे ते तमारे पहला समझवा पड़े तो तमे बहु सारी रीते आ बाबत अहींया तमे क्लियर करी शकशो। हवे आपणे मेन मुद्दा पर आवीशुं, इलेक्ट्रॉनीय रचना एटले शुं। मित्रों आपणे आगळना चेप्टरमां शीखेला छे इलेक्ट्रॉनीय रचनानी जो डेफिनेशन आपवी होय तो शुं आपी शकाय, तो परमाणुमां जे इलेक्ट्रॉन रहेला होय तेनी जुदा जुदा कक्षकोमां तेनुं वितरण अथवा तो तेनी वहेंचणी एने आपणे कहीशुं इलेक्ट्रॉनीय रचना। बराबर, आवर्त कोष्टक ने ध्यानमां राखीए तो मुख्यत्वे एना आवर्त अने समूह ए रीते बे बाबत होय छे। तो आपणे एक जनरल इलेक्ट्रॉनीय रचना जोवाना छे के आवर्तमां केवा प्रकारनी इलेक्ट्रॉनीय रचना होय अने समूह में केवी रीतनी इलेक्ट्रॉनीय रचना होय छे ते आपणे अहींया समजवानो प्रयत्न करीशुं। मित्रों आपने खबर छे आवर्त में इलेक्ट्रॉनीय रचना आवर्त क्रम जे छे ते शुं दर्शावे छे, मुख्य क्वांटम नंबर एन दर्शावे छे। जे आवर्त ने आपणे आडी हरोळ तरीके ओळखीए छे। मित्रों पहला आपणे आवर्त नी वात करीशुं पछी आपणे समूह पर जईशुं। एन बराबर 1 थी के एन बराबर 7 सुधी अने 7 छे ते अधूरो आवर्त छे, एम जुदा जुदा मुख्य क्वांटमांक ए एना आवर्त क्रम दर्शावे छे। बराबर, जे तमे जाणो छो मित्रों, एटले हुं तमने अत्यारे वारंवार हुं तमने पीरियोडिक टेबल जे छे ए बताविश। तमने जुओ 1 2 3 4 5 6 7 अहींया जे छठो अने सातमो आवर्त छे एमां 57 थी एटले के 57 पछीनुं जे तत्व छे एटले के 58 थी के 71 जे अहींया नीचे बतावेलू छे, तमे जुओ नीचे एफ विभागना जे तत्वो छे ने एमां बतावेलू छे। बरोबर, અને એ જ રીતે સાતમા આવર્તની અંદર 90 થી કે 103 નંબરના તત્વો એ નીચે બતાવેલા છે, કારણ કે તેમાં ઇલેક્ટ્રોનની ભરતી એફ કક્ષકમાં છેલ્લે થતી હોય છે એટલા માટે। બરોબર, માટે તેને એક નવા જ બે શ્રેણી આપી દીધી છે, એક તો લેન્થેનોઇડ શ્રેણી અને એક્ટિનોઇડ શ્રેણી। એટલા માટે અહીંયાથી ઉઠાઈને છે સંક્રાંતિ તત્વો જ, પરંતુ તેને ઉઠાઈને નીચે મૂકેલા છે, બાકી આ જ વિભાગના તત્વો છે આ। ओके, तो आ बाबत आपणे ध्यानमां राखीशुं। अने मैं तमने कह्युं ए रीते के एन बराबर 1 थी 7 तो आ अहींया प्रथम आवर्त, बीजो आवर्त, त्रीजो आवर्त, चौथो आवर्त, पांचमो आवर्त, छठो आवर्त ने सातमो आवर्त, आम जुदा जुदी एन बराबर 1 थी 7 એટલે કે मुख्य क्वांटम नंबर તે દર્શાવશે। बराबर, बीजी बाबत के कोई एक ज आवर्तमां तत्वनो झेड वधता, एटले मित्रों आपणने खबर छे के आवर्तनी अंदर परमाणवीय क्रमांक वधतो जाए छे। तमे अहींया जोई शको छो, जो तमने ख्याल आवशे आवर्त में तमने खबर छे ते प्रमाणे अहींया कोई एक सीरीज ले लो तमने ख्याल आवशे। चलो त्रीजो आवर्त लईशुं तो तमे जो परमाणवीय जे क्रमांक वधशे 11 12 13 14 15 16 17 तमने एम थाय के हारुं आ आवर्त कोष्टक आपणने આખું તૈયાર થાય ખરું? તો હા થશે। એક વિડીયો મિત્રો હું એ રીતે ઉતારીને તમારી સમક્ષ મૂકીશ જેથી તમે આવર્ત કોષ્ટક કેવી રીતે બનાવી, પણ બધા તત્વો યાદ રાખવાની જરૂર નથી, એના ક્રમ યાદ રાખવા પડશે, ક્રમ પરથી એના ગુણધર્મો ખ્યાલ આવશે। બરોબર, એના નંબર જે છે એ નંબર અગત્યના છે, નામ અગત્યના નથી, નંબર પરથી તમે એનું ગુણધર્મો તમને ખ્યાલ આવી શકે। તો એવો એક નાનકડો વિડીયો હું બનાવીને મિત્રો મૂકીશ ત્યારે તમે સમજી જશો। અત્યારે આપણે ખાલી એના મેઇન જે ગુણધર્મો છે એ ગુણધર્મો પર આપણે જઈશું। ત્રીજા આવર્તમાં 8 તત્વો છે તો 11 12 13 14 15 16 17 18 ક્રમશઃ પરમાણ્વીય ક્રમાંક વધે છે આવર્તમાં, પરંતુ તેનો મુખ્ય ક્વોન્ટમ નંબર વધતો નથી। જુઓ જો એની ઇલેક્ટ્રોનની ગોઠવણી જુઓ, 3s1 3s2 3s2 3p1 બધામાં આગળ 3 3 છે, જુઓ છે કે નહીં? એટલે એનો મતલબ કે એમનું મૂલ્ય છે તે એનનું મૂલ્ય અચળ રહે છે, જો અહીંયા લખેલું છે, પરંતુ ઇલેક્ટ્રોનની સંખ્યામાં તો વધારો થાય, જેમ જેમ નંબર બદલાય તેમ તેમ ઇલેક્ટ્રોનનો વધારો થવાનો। બરોબર, આવા
જુદા જુદા મેં તમને કહ્યું એ પ્રમાણે સાત આવર્ત છે, સાતમો આવર્ત અધૂરો છે, તો એન બરાબર જે પ્રથમ આવર્ત છે તેની ઇલેક્ટ્રોનની રચના કઈ થશે? જો એની એક જ ઇલેક્ટ્રોનની રચના આપણે બતાવવી હોય તો કઈ રીતની થઈ શકાય? તમે આ રંગીન પણ તમે જુઓ, રંગીનમાં તમને વધારે સારી રીતે ખ્યાલ આવશે. જુઓ જોઈએ, ચલો પ્રથમ આવર્ત એટલે આ હાઇડ્રોજન અને આ હિલિયમ બે જ આવશે, બરોબર. તો તેની ઇલેક્ટ્રોનની રચના કઈ થાય? તો 1s1 થી 1s2 અંતિમ એટલે કે હિલિયમની બે જ તત્વો છે, 1s1 થી 1s2. ચલો n બરાબર 2 માં જુઓ, તમે n બરાબર 2 માં તો 2s1 2s2, પછી આગળ જેમ જેમ જાય છે તેમ તેમ આગળની કક્ષકો ભરાશે, બરોબર. 2s2 2p3 2s2 2p2 2s2 તો ફૂલ ભરાઈ જ ચૂકેલી છે, પછી 2p ની અંદર એક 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 ભરાશે, બરોબર. એટલે અહીંયા આગળ જુઓ 2s2 2p6, એટલે પ્રથમ કઈ છે? 2s1 થી કે 2s2 2p6? 2s1 થી 2s2 2p6 સુધી, આ તેની બીજા આવર્તની ઇલેક્ટ્રોનની રચના છે. એ જ રીતે ત્રીજા આવર્તની જુઓ, 3s1 થી કે 3s2 3p6, છે કે નહીં? તો આ રીતે તમારે ચોથા આવર્તની ઇલેક્ટ્રોનની રચના, આવી રીતે તમને ઇલેક્ટ્રોનની રચના એક માર્ક્સની અંદર પૂછાઈ શકે કે ચોથા આવર્તની સામાન્ય ઇલેક્ટ્રોનની રચના કઈ છે, બરોબર. ચલો ચોથા આવર્તની છે 4s1 થી કે 4s2 4p6, આ રીતે આવશે. પાંચમા આવર્તની આવશે મિત્રો, હવે ચોથા આવર્તની અંદર જે ઇલેક્ટ્રોનની રચના છે એની અંદર એક કક્ષકની અંદર વચ્ચે સંક્રાંતિ તત્વની અંદર વધારો થયો, તે કઈ છે? તો કે 3D કક્ષક છે. કઈ છે? 3D કક્ષક. એટલે જો મેં અહીંયા લખેલું છે મિત્રો, તમને ખ્યાલ આવી જશે સામાન્ય રીતે, અહીંયા તમને તરત જ ખબર પડી જશે. ચોથા આવર્તની અંદર 4s2 થી 4p6 અને ઇન્કલુડ કરેલી છે, ઇન્કલુડ 3D, એટલે કે વચ્ચે 3D અંદર પણ ઇલેક્ટ્રોન પૂરેપૂરા ભરાશે, બરોબર. અહીંયા 4s2 લખું કે 4s1 લખું ચાલે? મેં સંપૂર્ણ ભરાયેલી એટલે અહીંયા 4s2 લખેલું છે. એ જ રીતે પાંચમા આવર્તની અંદર 5s1 લો કે 5s2 લો, 5s2 થી 4p6 ઇન્કલુડ 4D, એટલે કે 4D વચ્ચે આવી જશે, એટલે 4D પૂરેપૂરી વચ્ચે ભરાય છે. છઠ્ઠા આવર્તની અંદર 6s1 કાં તો 6s2 થી 6p6 ઇન્કલુડ, વચ્ચે કઈ ભરાશે? બીજી 4f અને 5d. મિત્રો આ બાબત હું તમારી સમક્ષ જે મેં આ પેજમાં લખેલું છે એ તમારી વિડીયો પોઝ કરીને તમારી જે નોટબુક છે એની અંદર તમારે લખી શકાય, જેથી તમારી પાસે આવી એક નોટ્સ તૈયાર થશે. એમ બરાબર 7 એટલે કે સાતમા આવર્તની અંદર 7s2 એટલે કે આગળ અધૂરો આવર્ત છે, બરોબર. બધા સભ્યો એની અંદર આવી જશે એટલે તમામ લખેલું છે. તો આ રીતે આવર્તની અંદર પરમાણ્વીય ક્રમાંક વધે છે, પરંતુ એનનું મૂલ્ય એટલે કે મુખ્ય ક્વોન્ટમ નંબર વધતો નથી, બરોબર. પરંતુ ઇલેક્ટ્રોનની સંખ્યામાં વધારો થાય છે. ચલો એ જ રીતે આપણે સમૂહની ઇલેક્ટ્રોનની રચના જોઈએ. તો સમૂહની અંદર સમૂહ 1 થી ઉભા સ્તંભની શરૂઆત થાય ક્યાં સુધી? સમૂહ 18 સુધી. તો આ રીતે ટોટલ કેટલા સમૂહ છે? 18 સમૂહ છે. હવે કોઈ એક જ સમૂહમાં તત્વનો ઝેડ એટલે શું? પરમાણ્વીય ક્રમાંક વધતા એનનું મૂલ્ય બદલાય છે. મિત્રો જુઓ, એનનું મૂલ્ય બદલાય છે, પરંતુ બાહ્યતમ કક્ષામાંના ઇલેક્ટ્રોનની સંખ્યા બદલાતી નથી, અચળ રહે છે. જુઓ, બરોબર, ઝેડ તો બંને બાજુ વધવાનો જ છે, આ બાજુ એનનું મૂલ્ય અચળ રહે છે તો આ બાજુ એનનું મૂલ્ય બદલાશે. બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનની સંખ્યા આ બાજુ કેવી રહેશે? અચળ રહે છે. આ બાજુ બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનની સંખ્યા અલગ અલગ રહે છે, બરોબર. તમે જુઓ આવર્ત કોષ્ટકમાં હું તમને બતાવીશ ને તો તમને ખ્યાલ આવશે, જો વ્યવસ્થિત રીતે. ચલો જુઓ જોઈએ, અહીંયા પહેલો જ સમૂહની આપણે ચર્ચા કરીશું એટલે તમને બધા સમૂહનો ખ્યાલ આવી જશે. તો પહેલું છે લિથિયમ. લિથિયમની ઇલેક્ટ્રોન રચના 2s2. આમ તો આ હાઇડ્રોજનને અહીંયા ગણી લો તોય ચાલે, 1s1, બરોબર, 2s1, 3s1, 4s1, 5s1. બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનની રચના તમે જુઓ, 1 1, એક એક જ ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષકમાં છે, એનો n છે ને તે સતત બદલાય છે. પ્રથમ આવર્તમાં n બરાબર 1, બીજા આવર્તમાં n બરાબર 2, ત્રીજા આવર્તમાં n બરાબર, એટલે કે અહીંયા સમૂહ જે છે ને એ સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા એમનું મૂલ્ય વધે છે, બરોબર. એટલે અહીંયા
4s1, 5s1, 6s1 બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનની રચના કેવી હોય, સરખી હોય, એમનું મૂલ્ય બદલાય છે, પરમાણ્વીય ક્રમાંક બદલાય છે, તેમ તેમ એનનું મૂલ્ય પણ બદલાય છે ઉપરથી નીચે તરફ જતા સમૂહમાં, બરોબર? તો આ બાબત આપણને અહીંયા આગળ ક્લિયર થશે. દરેકમાં એવું છે, જો બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોનની રચના સરખી આવશે. 2s2 2p6, 3s2 3p6, 4s2 4p6, છે કે નહીં? તો આ રીતે બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનની રચના સમાન હોય તે એ બધા જ તત્વોને સમૂહમાં ગોઠવી દીધા આવર્ત કોષ્ટકમાં, બરોબર? તો આ રીતે આપણે એના જુદા જુદા સમૂહો કરેલા છે નક્કી, બરોબર? સમૂહ એક જે છે તેને આપણે આલ્કલી ધાતુ સમૂહ તરીકે આપણે ઓળખીએ છીએ મિત્રો. શું કહીશું આપણે તેને? આલ્કલી ધાતુ. સમૂહ બે ને આપણે આલ્કલાઇન અર્થ ધાતુ કહીશું, બરોબર? આના વિશે વધારે ડિટેલમાં આપણે જે તે સમયે જ્યારે પણ એસ વિભાગના તત્વો જ્યારે આવશે ચેપ્ટર તે વખતે આપણે શીખીશું. તો સમૂહ એક અને સમૂહ બે ને આપણે એસ વિભાગના તત્વો તરીકે ઓળખીએ છીએ. શા માટે એસ વિભાગ જ કહ્યો છે? બહુ બહુ જ અગત્યનો પ્રશ્ન છે. કારણ કે આ જે સમૂહ એક અને બે ના તત્વો જે છે એ તત્વોની ઇલેક્ટ્રોન રચનાની અંદર છેલ્લો ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં જ ભરાય છે. એ જ રીતે સમૂહ 3-12 તત્વોને સંક્રાંતિ તથા આંતર સંક્રાંતિ તત્વો કહે છે, કારણ કે તેમાં ડી અને એફ વિભાગ તરીકે તેને ઓળખીએ છીએ. કારણ શું છે? એનું કારણ એ છે કે આ તત્વોમાં અંતિમ ઇલેક્ટ્રોનની ભરતી ડી અને એફ કક્ષકમાં જ થાય છે, એટલા માટે. એ જ રીતે સમૂહ 13-18 જેને આપણે પી વિભાગ કહીએ છીએ, જેને નામ આપેલા છે જુદા જુદા. સમૂહ 13 છે તેને બોરોન સમૂહ કહીશું, સમૂહ 14 છે તેને કાર્બન સમૂહ કહીશું, સમૂહ 15 છે તેને નિકોજન સમૂહ કહીશું, સમૂહ 16 છે તેને ચાલ્કોજન કહીશું, સમૂહ 17 ને હેલોજન સમૂહ કહીશું, સમૂહ 18 ને એરોજન્સ અથવા તો ઊંડા વાયુ સમૂહ કહીશું. આ રીતે સમૂહ 13-16 ના જે તત્વો છે તેને પી વિભાગના તત્વો કહીશું, કારણ કે આ સમૂહના તત્વોમાં એની ઇલેક્ટ્રોનીય રચનામાં અંતિમ ઇલેક્ટ્રોનની ભરતી પી કક્ષકમાં થાય છે. ખ્યાલ આવી ગયો? એટલે પી કક્ષકમાં અંતિમ ઇલેક્ટ્રોન ભરાતો હોવાને કારણે તેને આપણે પી વિભાગના તત્વો તરીકે ઓળખીશું. તો હવે આપણે શું જોવાના છે? તો હવે આપણે તત્વોનું એસ પી ડી અને એફ વિભાગમાં વર્ગીકરણ જોવાનું છે મિત્રો. આ વર્ગીકરણ શાને આધારે થયું? તો મેં તમને હમણાં જ કહ્યું, તત્વની જે કક્ષકમાં ઇલેક્ટ્રોન છેલ્લે ભરાય તેને આધારે એસ પી ડી એફ એમ ચાર વિભાગો પાડવામાં આવ્યા. અને ચારેય વિભાગના તત્વોના ગુણધર્મો પણ અલગ અલગ હોય, તેની ઇલેક્ટ્રોનની રચના પણ અલગ અલગ હોય, બરોબર? તો આપણે વારા ફરતી અહીંયા આપણે જોઈશું. પહેલા તો એ આપણે અહીંયા સમજી લઈએ. અહીંયા એક સરસ તમારી માટે આ ફોટો એક બતાવું છું, તમે જુઓ અહીંયા આગળ સ્ક્રીન પર તમને ખ્યાલ આવશે. તો જુઓ, આ જે પ્રથમ બે સમૂહ છે, સમૂહ એક અને સમૂહ બે, જેને એસ વિભાગના તત્વો કહીશું, બરોબર? સમૂહ 3-12 ના તત્વો છે જેને આપણે ડી વિભાગના તત્વો કહીશું, કારણ કે આ તત્વોની અંદર અંતિમ ઇલેક્ટ્રોન ડી કક્ષકમાં ભરાય છે. સમૂહ 13-18 ના તત્વોને આપણે પી વિભાગના તત્વો કહીશું, કારણ કે તેમાં અંતિમ ઇલેક્ટ્રોન પી કક્ષકમાં ભરાય છે. અને અહીંયાથી ઉઠાઈને 6 અને 7 આવર્તમાંથી જે આપણે બે શ્રેણી જે નીચે મૂકેલી છે એ શ્રેણીની અંદર અહીંયા એફ વિભાગ એક અલગ નવો પડેલો છે. એને એફ વિભાગ જ કેમ કહેવામાં આવે છે? કારણ કે તેમાં અંતિમ ઇલેક્ટ્રોન ક્યાં ભરાય છે? અંતિમ ઇલેક્ટ્રોન ભરાશે એફ કક્ષકમાં, બરોબર? એટલા માટે ચલો હવે આપણે એના જુદા જુદા ગુણધર્મો જોવાનો પ્રયત્ન કરીશું અને સમજવાનો પ્રયત્ન કરીશું. તો ચલો, એસ વિભાગની અંદર છેલ્લો ઇલેક્ટ્રોન ક્યાં ભરાય? એસ કક્ષકમાં ભરાય, બરોબર? તેની ઇલેક્ટ્રોનીય રચના કઈ હોય? ns1 થી ns2. પ્રથમ બે સમૂહ જે છે તે સમૂહ એક જેને આલ્કલી તત્વો કહેવાય, સમૂહ બે જેને આલ્કલાઇન અર્ધ ધાતુ તત્વો કહીશું, બરોબર? હવે આવા તત્વો એ નીચી આયનીકરણ એન્થાલ્પી ધરાવે છે. નીચી આયનીકરણ એન્થાલ્પી એટલે શું મિત્રો? આ તમે આયનીકરણ એન્થાલ્પી હવે પછી તમે લાઈવ ક્લાસની અંદર સમય જતા જતા તમે શીખવાના છો. આયનીકરણ એન્થાલ્પી એટલે કોઈ પણ તત્વમાંથી ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે આપવી પડતી ઉર્જા. તો એ કેવી છે? એસ વિભાગના તત્વો માટે ખૂબ જ ઓછી ઉર્જા આપવાથી તેમાંથી ઇલેક્ટ્રોન દૂર થઈ જાય, એનો મતલબ કે તે સક્રિય છે, બરોબર? થોડીક જ ઉર્જામાં તે ઇલેક્ટ્રોન ગુમાવે,
અને આયન બનાવે એટલે તે પ્રતિક્રિયાત્મક ધાતુઓ કહીશું આપણે. સમૂહ એસ ની અંદર અરે એસ વિભાગની અંદર બધી જ શું છે તે બધી જ મિત્રો ધાતુઓ છે બરોબર. અને બધી જ ધાતુઓ કેવી છે પ્રતિક્રિયાત્મકતા ધરાવે છે બરોબર. અને તે બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન ગુમાવીને પ્લસ વન આયન અને પ્લસ ટુ આયન બનાવે છે. આ બાબત આપણે અહીંયા ખાસ ધ્યાનમાં રાખીશું. અને એની ક્રિયાત્મકતા જે પ્રતિક્રિયાત્મકતા વધારે હોવાને કારણે તેઓ કુદરતમાં શુદ્ધ સ્વરૂપે નથી મળતા, કોઈક ને કોઈક સાથે સંયોજન બનાવતા હોય છે બરોબર. એટલે આ બાબતો આપણે અહીંયા એસ વિભાગની અંદર સમજે. તો એસ વિભાગ તમે જોઈ લીધો બરોબર. ચલો હવે આપણે પી વિભાગની ચર્ચા કરીશું. તો છેલ્લો ઇલેક્ટ્રોન ક્યાં ભરાશે? પી કક્ષકમાં ભરાશે. છેલ્લો ઇલેક્ટ્રોન પી કક્ષકમાં ભરાશે. જેની ઇલેક્ટ્રોનીય રચના કઈ થશે? ઇલેક્ટ્રોનીય રચના તમે અહીંયા આવર્ત કોષ્ટકમાં જુઓ તરત તમને ખબર પડી જશે. એનએસ ટુ એમપી વન જે મેં લખેલું છે અને એનએસ ટુ થી એમપી સિક્સ. હવે એન એટલા માટે લખ્યું છે કે કારણ કે સમૂહની આ જે આખો વિભાગ છે અહીંયાથી તે વિભાગને પી વિભાગ કહીશું બરોબર. જેને પ્રતિનિધિ તત્વો પણ કહીશું આપણે. એની ઇલેક્ટ્રોનની રચના જોવી હોય તો અહીંયા ટુ એસ ટુ ટુ પી વન એટલે કે દરેકમાં એન બદલાતો હોય એટલે આપણે એની જગ્યાએ શું લીધું? એનએસ ટુ એનપી વન થી એનએસ ટુ એનપી સિક્સ છેક સુધી બધાની સરખી જ થશે. બીજો આવર્ત હોય તો બે મૂકવાનો એન બરાબર, ત્રીજો આવર્ત હોય તો ત્રણ મૂકવાનો. તો આ રીતે આ જે તત્વો છે તેમાં અંતિમ ઇલેક્ટ્રોન જે છે તે પી કક્ષકમાં ભરાય છે. તમે જુઓ ટુ પી વન ટુ પી ટુ ટુ પી થ્રી એટલે એક એક ઇલેક્ટ્રોન ભરાતો જાય. જુઓ ફોર ફાઈવ સિક્સ એ જ રીતે થ્રી પી વન થ્રી પી ટુ થ્રી પી થ્રી થ્રી પી ફોર અંતિમ ઇલેક્ટ્રોન પી કક્ષકમાં જ ભરાશે. તો આ બધા જ તત્વોની અંદર અંતિમ ઇલેક્ટ્રોન પી કક્ષકમાં મિત્રો ભરાય છે માટે તેને આપણે પી વિભાગમાં મૂકેલો છે. જેમાં અંતિમ સમૂહ જે છે એ અંતિમ સમૂહ એ ઉમદા વાયુઓનો સમૂહ છે બરોબર. જેની ઇલેક્ટ્રોનની રચના એનએસ ટુ એમપી સિક્સ સંપૂર્ણ ભરાઈ ચૂકેલો. જો એસ કક્ષકમાં વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન ભરાશે, પી કક્ષકમાં વધુમાં વધુ બે ઇલેક્ટ્રોન ભરાશે બરોબર. એટલે સ્થાયી ઇલેક્ટ્રોનની રચના ધરાવે છે, ખ્યાલ આવી ગયો. એટલે તે નિષ્ક્રિય વાયુ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે સક્રિય વાયુઓ નથી. ઉમદા વાયુઓ સહિત ધાતુ, અર્ધધાતુ અને અધાતુ તત્વોના તેમાં સમાવેશ થાય છે. તમે મિત્રો અહીંયા જોઈ શકશો, જુઓ અહીંયા તમને ખ્યાલ આવશે કેટલું સરસ જુદા જુદા રંગોથી બતાવેલું છે. આ જે તમે સમૂહ જોયો એ સમૂહ એ કેવો છે? નિષ્ક્રિય. કારણ કે તેની ઇલેક્ટ્રોનની રચના પરથી જ ખ્યાલ આવશે કે તેમાં ઇલેક્ટ્રોન એસ અને પી કક્ષકની અંદર સંપૂર્ણ ભરાઈ ચૂકેલો છે. પરંતુ અહીંયા આગળ તમે જુઓ આ લીલા કલરથી તમને બતાવેલા જે તત્વો છે તે બધા જ તત્વો એ કેવા છે? અધાતુ છે. કેવા છે? અધાતુ છે. પછી આ જીગજેક લાઇનથી જે બતાવેલું છે અહીંયા જુઓ, સિલિકોન, જર્મેનિયમ, આર્સેનિક, એન્ટીમની, ટેલુરિયમ, પોલેનિયમ એન્ડ એટી બરોબર. આ બધા જ તત્વો છે, એસ્ટેનિન, એ બધા જ તત્વો કેવા છે? અર્ધધાતુ છે. અર્ધધાતુ એટલે જે ધાત્વીય અને અધાત્વીય બંનેનો ગુણધર્મ એટલે ઉભય ગુણધર્મી કહીશું એને, અર્ધધાતુઓ કહીશું બરોબર. એ જ રીતે તમે આ નીચે જોજો, વાદળી કલરથી જે બતાવેલા છે, એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ, એસએન, ટીએલ, પીબી એટલે કે લેડ, બિસ્મથ, આ બધા જ તત્વો જે વાદળી કલરથી બતાવેલા છે તે અધાતુ તત્વો છે. સોરી મિત્રો, ધાતુ તત્વો છે. એટલે એક જ વિભાગની અંદર અહીંયા ધાતુ, અર્ધધાતુ અને અધાતુ ત્રણેયનો સમાવેશ થાય છે અને નિષ્ક્રિય વાયુઓ સહિત આ આખો એક વિભાગ છે. ખ્યાલ આવી ગયો મિત્રો? તમે સમૂહ એક અને બે જે એસ વિભાગની વાત કરી એમાં બધા જ બધી જ ધાતુઓ છે અને બધી જ સક્રિય છે. પણ જ્યારે પી વિભાગની અંદર ધાતુ, અધાતુ અને અર્ધધાતુ આવી રીતે એનું કોમ્બિનેશન આપેલું છે. સમૂહ 17 ને આપણે હેલોજન તત્વો કહીએ છીએ અને સમૂહ 18 છે તેને આપણે સમૂહ 16 છે તેને આપણે ચાલ્કોજન તત્વો કહીશું બરોબર. ઓક્સિજન સમૂહ એનો પહેલા તત્વ નામ પરથી પણ આવી શકે. જો મિત્રો અહીંયા તમે જુઓ કે બોરોન છે પહેલું તત્વ, તો બોરોન સમૂહ, કાર્બન સમૂહ, નાઇટ્રોજન સમૂહ, ઓક્સિજન સમૂહ, ફ્લોરિન સમૂહ, આને હેલોજન સમૂહ પણ કહેવામાં આવે છે. ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન આ બધા હેલોજન છે એટલે એને હેલોજન સમૂહ પણ કહી શકીએ બરોબર. અને તેની જે ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી છે તે વધુ ઋણ મૂલ્ય મળે છે કારણ કે તે ઇલેક્ટ્રોન જુઓ અહીંયા ટુ પી ફાઈવ, ટુ એસ ટુ ટુ પી ફાઈવ. હવે પી કક્ષકમાં વધુમાં વધુ કેટલા ઇલેક્ટ્રોન ભરાશે? 6 ઇલેક્ટ્રોન. તો આને એક જ ઇલેક્ટ્રોનની જરૂર પડશે એટલે એક ઇલેક્ટ્રોન સરળતાથી તે મેળવી દેશે બરોબર. એટલે આજે સમૂહ 16 અને સમૂહ 17ના જે તત્વો છે ને તે ઉચ્ચ ઋણ ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી ધરાવે છે. જો અહીંયા મેં લખેલું છે
બરોબર, અને સમૂહમાં ઉપરથી નીચે તરફ તમે જશો તેમ તેમ ધાત્વીય ગુણધર્મ તેમાં વધતો જાય છે. એ જ રીતે આપણે ચલો ડી વિભાગ જોઈએ. તો ડી વિભાગની અંદર છેલ્લો ઇલેક્ટ્રોન ડી કક્ષકમાં ભરાશે. બરોબર, કોષ્ટકની અંદર તમે જુઓ, અહીંયા હું તમને બતાવું, તમને ખ્યાલ આવશે. જુઓ, મધ્યની અંદર જે આ યલો કલરનો જે વિભાગ છે તે આખો વિભાગ સંક્રાંતિ તત્વો તરીકે અથવા તો ડી વિભાગના તત્વો તરીકે આપણે તેને કહીશું. સમૂહ 3 થી સમૂહ 12, તેને સંક્રાંતિ તત્વો જ કેમ કહેવામાં આવે છે? કારણ કે મિત્રો તમે જુઓ, એક બાજુ છે સક્રિય ધાતુઓ, એક બાજુ છે અધાતુઓ અથવા તો ઓછી સક્રિય ધાતુઓ, બંનેની વચ્ચેનો વિભાગ છે, માટે તેને આપણે બંનેની વચ્ચે સંક્રાંત થયેલું છે. બરોબર, એટલા માટે એને આપણે સંક્રાંતિ તત્વો તરીકે ઓળખીએ છીએ. તેની જે ઇલેક્ટ્રોનીય રચના છે એ ઇલેક્ટ્રોનીય રચના તમે જોઈ શકો છો અહીંયાથી. અહીંયા જુઓ, અહીંયા એમ બરાબર તો 4 આવે છે કે નહીં? બરોબર, એન બરાબર કેટલા આવશે? 4 આવશે. પણ આની જો જનરલ ઇલેક્ટ્રોનની રચના ડી વિભાગની લખવી હોય તો કઈ લખાય? તો અહીંયા 3D1 છે ને, 3D1. હવે 1 થી ડી કેટલા ભરાય? 10, તો 1 to 10 થશે. પણ આગળ 3 છે એટલે કે n-1 કરવા પડે. n બરાબર 4 એટલે n-1 D1 to 10 ns, n બરાબર 4 છે એટલે ns 0 થી 2. કારણ કે અહીંયા જુઓ આગળ એક ઇલેક્ટ્રોન 1 થી 2 સુધી ભરાય છે એટલે 0 થી 2 લખી શકાય. અને આ બધા જ તત્વો છે તે કેવા છે? ધાતુઓ છે. અને આ બધા જ તત્વો એ સંકીર્ણ આયન પણ સંકીર્ણ સંયોજનો બનાવે છે, રંગીન આયનો બનાવે છે, જુદી જુદી સંયોજકતા પણ ધરાવે છે મિત્રો. બરોબર, અને એ પૈકી જે આ ઝીંક કેડમિયમ અને મર્ક્યુરી જે છે, બરોબર, કે આ તત્વોને આપણે સંક્રાંતિ ગણતા નથી. કારણ કે સંક્રાંતિ તત્વોની એક બીજી પણ સરસ ડેફિનેશન આપેલી છે કે જેમાં અધૂરી ડી કક્ષક હોય, પણ અહીં આગળ ડી કક્ષક જે છે એ ડી કક્ષક સંપૂર્ણ ભરાઈ ચૂકેલી છે એટલે આ તત્વોને આપણે સંક્રાંતિ તરીકે ગણતા નથી. બરોબર, તો આ રીતે આપણે તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા સરસ રીતે લખેલું છે એની ઇલેક્ટ્રોનની રચના. જો n-1 d1 to 10 ns 0 to 2, બધા જ ધાતુ તત્વો છે, રંગીન આયન બનાવે છે, જુદી જુદી સંયોજકતા ધરાવે છે, અને ઝીંક કેડમિયમ અને મર્ક્યુરી સંક્રાંતિ નથી. બરોબર, હવે પેલી બાબત પણ તમે જોયું કે અહીંયા આ તત્વોની અંદર તમે જો હવે એફ વિભાગની વાત કરીએ તો 57 પછીના તત્વો અહીંયા નીચે ઉતારેલા છે. તમે જુઓ, ઉભા રહું, થોડુંક સેટ કરું. 57 ફરી સીધું 72, તો 58 થી 71, તો 58 થી 71 ની અંદર અંતિમ ઇલેક્ટ્રોન ક્યાં ભરાશે? એફ ની અંદર અંતિમ ઇલેક્ટ્રોન એફ કક્ષકમાં ભરાય છે. એ જ રીતે અહીંયા 90 થી 103 સુધી અંતિમ ઇલેક્ટ્રોન એફમાં, એટલે એ બંને સિરીઝને અહીંયા નીચે મૂકેલી છે. તો જે છઠ્ઠા આવર્તની અંદરથી ઉઠાઈને જે સિરીઝ મૂકેલી છે 58 થી 71, જે લેન્થેનમ પછીના તત્વો છે, તો એને લેન્થેનોઇડ નામ આપેલું છે, લેન્થેનોઇડ શ્રેણી. બરોબર, એની ઇલેક્ટ્રોનની રચના સામાન્ય તમે અહીંયા જોઈ શકો છો, 4fn 5d0 to 1 6s2. તેને પેલી રીતે લખવી હોય તો પણ લખાશે. અહીંયા જો n બરાબર 6 હોય તો અહીંયા n-2 આવશે, n-1 આવશે અને ns2 આવશે. ખ્યાલ આવી ગયો તમને? એ જ રીતે અહીંયા એક્ટિનમ પછીના તત્વો છે એટલે એને એક્ટિનોઇડ શ્રેણી તરીકે ઓળખવામાં આવે છે. તો એની અંદર પણ એની ઇલેક્ટ્રોનની રચના 5fn 6d0 to 1 7s2. જો અહીંયા મેં બહુ સરસ રીતે તમને કહેલું છે, જુઓ આવર્ત કોષ્ટકમાં તળિયે 2 આડી હરોળ છે. બરોબર, એ જ રીતે n-2 f 1 to 14, n-1 d 0 to 1 અને ns2, આ એની જનરલ ઇલેક્ટ્રોનની રચના. મિત્રો ગોખવાની જરૂર નથી, સમજવાની જરૂર છે. આને આંતર સંક્રાંતિ તત્વો એટલા માટે કહીએ છીએ કે સંક્રાંતિ તત્વોની અંદર આ અંદરનો ભાગ છે. બરોબર, માટે તેને એને નીચે ઉઠાઈને છે સંક્રાંતિ, પણ સંક્રાંતિ તત્વો માટે ઉઠાઈને આપણે નીચે આ શ્રેણી એક મૂકેલી છે. બરોબર, માટે તેને આપણે આંતર સંક્રાંતિ તત્વો કહીશું. ઝેડ બરાબર 58 થી 71 સુધીના તત્વોને આપણે લેન્થેનોઇડ્સ કહીશું, અને ઝેડ બરાબર 90 થી એટલે કે થોરિયમથી કે લોરેન્સિયમ એટલે કે 103 નંબરના તત્વોને આપણે એક્ટિનોઇડ તત્વો કહીશું. બરોબર, મોટાભાગના બધા જ એક્ટિનોઇડ તત્વો છે તે રેડિયો સક્રિય તત્વો છે, અને યુરેનિયમ પછીના તત્વોને આપણે અણુ યુરેનિયમ તત્વો તરીકે ઓળખવામાં આવે છે.
મિત્રો આ બાબતે આપણે સૌથી અગત્યની છે. અને એક આ જે આવર્ત કોષ્ટક છે તેને એક બીજી રીતે પણ મિત્રો વર્ગીકરણ કરી શકાય, બરોબર, જેને ધાતુ, અધાતુ અને અર્ધધાતુઓની અંદર પણ વર્ગીકરણ કરી શકાય. જો આ ધાતુઓ છે, અહીંયા ધાતુઓ છે, અહીંયા નીચે ધાતુઓ છે, વચ્ચે અર્ધધાતુ છે, આ બાજુ અધાતુ છે, ઉમદા વાયુઓ છે, તમામ રેડિયો સક્રિય તત્વો છે નીચે, તો તમામ પ્રકારના તત્વો અહીંયા મળી રહે છે. અને આ આવર્ત કોષ્ટકની અંદર 78% વધુ જે છે ને એ ધાતુઓ છે, અને મોટા ભાગે ડાબી બાજુએ છે, બરોબર, જેના ગલન બિંદુ, ઉત્કલન બિંદુ એ બધું ઊંચા હોય છે, ઉષ્મા અને વિદ્યુતનું સુવાહક હોય છે. જ્યારે અધાતુ છે તે ઉષ્મા અને વિદ્યુતનું અવાહક હોય છે. મોટાભાગની અધાતુઓ બરડ હોય છે, જ્યારે મોટાભાગની ધાતુઓ સખત હોય છે. મોટાભાગની ધાતુઓ જે ટીપાઉપણાનો ગુણધર્મ ધરાવે, તો આ જે બધી બાબત છે આને આને આ રીતે પણ ધાતુ, અધાતુ અને અર્ધધાતુની અંદર પણ આ આવર્ત કોષ્ટકને આપણે વર્ગીકરણ કરી શકાય છે. તો મિત્રો આજે આપણે તત્વોનું વર્ગીકરણની અંદર ચાર વિભાગની અંદર એનું વર્ગીકરણ જોયું. હવે પછી મળીશું ત્યારે નવા મુદ્દા સાથે આપણે ચર્ચા કરીશું. થેન્ક યુ.